રાજપૂત સાહેબ, આપને પૂછવા માંગીશ કે આ પ્રકારના જે કિસ્સાઓ બને છે, ફરિયાદ નોંધાય છે, પરંતુ કાર્યવાહી કરતા ઘણો સમય વીતી ગયો હોય છે અને ધ્યાન ક્યાંક ને ક્યાંક ઓછું આપવામાં આવતું હોય છે, તેવું પણ ઘણી વખત લાગતું હોય છે. આપ શું કહેશો? ડેફિનેટલી, એકચ્યુઅલી હું તમારી વાત સાથે સંમત છું, કારણ કે અત્યારે એકચ્યુઅલી પોલીસમાં અને સામાન્ય પ્રજા, હું મહિલાઓની વાત નથી કરતો, કારણ કે આજે મહિલાઓ અત્યાચાર સહન કરી રહી છે, એના કરી રહી છે, અને એ જ્યારે ફરિયાદ કરે છે ત્યારે ડિલે થવાના રીઝનોમાં એવું છે કે પોલીસ પોતે જ એવું સમજે છે કે આમાં 498ની ફરિયાદ જે થાય છે એમાંથી 100% મોટાભાગની ફરિયાદો ખોટી હોય છે, જે તદ્દન ખોટી વસ્તુ છે. એકચ્યુઅલી પોલીસે એવા અનુમાન લગાવવા જ ના જોઈએ, પણ છતાં પોલીસ લગાવે છે અને પોતાની ફુરસતે એ મતલબ સામેવાળા આરોપીને અરેસ્ટ કરવા જાય છે. અને અરેસ્ટમાં પણ એક એ લોકોની પોલિસી છે, આ તો મારે ના કહેવું જોઈએ લાઈવ ચેનલની અંદર, પણ એ લોકો શું કરે છે, આરોપીને ફોન કરે છે અને એમને મતલબ ઇન્વિટેશન આપતા હોય ને એવી રીતે બોલાવે છે કે આપની વિરુદ્ધમાં 498 દાખલ થઈ છે, તમે આવી જજો સવારે, આપણે કાગળિયા બનાવી દઈશું અને કોર્ટમાંથી છૂટતા. એટલે આરોપી જો ખરેખર એ લોકોએ અપરાધ કર્યો હોય તો એમને તો ઇન્સ્પિરેશન મળે છે કે આટલો મોટો અપરાધ કર્યા પછી બી આપણું તો ક્યાં કશું બગડી જવાનું છે. અને આના કારણે પછી શું છે કે મહિલા સાથે અન્યાય થાય છે. સેમ આ કેસમાં એવું જ છે ને, આ મતલબ જે મહિલા પર અત્યાચાર થયો છે એમણે આજથી મહિના પહેલા અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનો અંકલેશ્વરમાં બન્યો ન હતો એના કારણે 0 નંબરથી એને ટ્રાન્સફર કરવામાં આવ્યું સરદારનગર પોલીસ સ્ટેશનમાં. આ બેને સરદારનગર પોલીસ સ્ટેશનના પણ બહુ ધક્કા ખાધા, ત્યાં એમને કોઈ રિસ્પોન્સ આપવામાં નહોતો આવતો. સરદારનગર પોલીસ સ્ટેશનથી ફરિયાદ દાખલ કરવા મહિલા ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફર આપવામાં આવી અને મહિલા ક્રાઇમ બ્રાન્ચમાં 2-3 વખત એના ઘરે પકડવા માટે ગયા હતા મહિલા પીએસઆઈ જે, પણ 2-3 વખત એ લોકો ઘરે હતા નહીં, તાલુ મારી એને જતા રહ્યા હતા ક્યાંય. એના કારણે આ ડીલે થવાના કારણ કે ભાઈ અમે ઘરે જઈએ છીએ, એ લોકો હોતા નથી. ઓકે, અને આટલે લગભગ 1.25 મહિનો થવા આવ્યા પછી પણ ઢીલાશ પણ વર્તવામાં આવે છે, તેના કારણે ન્યાય મળવામાં પણ ખૂબ જ રાહ જોવી પડે છે. રુઝાજી, આપણે પૂછવા માંગીશ કે પુરુષોની વાત તો દૂર રહી, સમાજની વ્યથા અહીં એ આવીને ઉભી છે કે મહિલા જ મહિલાની દુશ્મન, કારણ કે અહીંયા આપણી સાથે જે પીડિતા ઉપસ્થિત છે તેમની સાથે સૌથી વધુ અત્યાચાર તેમના સાસુ અને નણંદ દ્વારા કરવામાં આવ્યા છે. ખૂબ જ દુઃખની વાત કહેવાય રુઝાન. સૌથી પહેલા તો આ મેં હંમેશા કહ્યું છે કે ધીસ ઇઝ નોટ અ જેન્ડર ફાઇટ. આ છોકરા ને છોકરીયા, પુરુષ ને સ્ત્રીની ઝઘડો છે જ નહીં કોઈ દિવસ બી. આ બધા ઝઘડા અચ્છાઈ ને બુરાઈની વચ્ચે છે, બિટવીન ગુડ એન્ડ બેડ, એનો ઝઘડો છે. એટલે લેટ અસ ઓલવેઝ, તમે જે બધા જ કહે છે કે મહિલા મહિલાની દુશ્મન, તે તો સત્ય છે. અમારે ઘણા કેસીસ ગુજરાતના છે જેમાં, જે તમે ડોમેસ્ટિક વાયલન્સ કહો છો યા દાવીના કેસીસ લો છો, ઘણા ડોમેસ્ટિક વાયલન્સ યા જે ઘરેલું હિંસા યા ઘરેલું ત્રાસ છે એમાં બિચારા હસબન્ડને તો ગમતી હોય છે વાઈફ, પણ પેલા સાસુ સસરા યા વોટેવર એ લોકો હેરાન કરે છે વહુને. એટલે આ બધી એક સત્ય છે. હવે જે મહિલા મહિલાની દુશ્મનની તમે જે વાત કરો છો એમાં એમાં આઈ મીન એવરી મર્દ મર્દનો બી દુશ્મન હોય છે અને બધા પોતપોતાના દુશ્મન હોય છે. એટલે ઓલવેઝ લેટ ઇઝ નોટ કેટેગરાઇઝ ઇટ ધેટ વે, આઈ ડોન્ટ લાઈક ધેટ. પોઈન્ટ નંબર વન. બીજો પોઈન્ટ કે આ જે આખો કેસ છે એ બહુ નેચરલ કેસ છે કે એક તો લવ મેરેજ કર્યા એટલે માને ગમ્યું નહીં હોય કે એનો દીકરા લવ મેરેજ કર્યા, પછી બીજો એવો કેસ આવ્યો કે પછી આઈ મીન પેલું જે દહેજની પ્રથા હોય, જે દહેજની પ્રથા અને જે લોકોને ગમે એ ના આવ્યું. એટલે ધીસ વોઝ ધ વન ઓફ ધ રીઝન ધ સ્ટાર્ટેડ હેરેસિંગ. પણ હવે ઇમ્પોર્ટન્ટ વાત, જે મેઇન ઇમ્પોર્ટન્ટ વાત મારે કરવી છે કે જે હસબન્ડ છે જેને લવ મેરેજ કરીને ઘરના વાઇફ લાવ્યો છે, વાય ડીડ હી નોટ સ્ટેન્ડ વિથ હિઝ વાઇફ? કેમ એને, એટલે મારે એવું નથી કર્યું કે મમ્મી પપ્પા જોડે ઝઘડા કરવા હતા, પણ હી કુડ હેવ બેલેન્સ ઇટ એન્ડ મેન્ટેન ઇટ, જે એને નથી કર્યું. દેટ મીન્સ કે હવે તમને જ પૂછે રુઝાન, આપકો આપકે પતિને સાથ દિયા થા કે આપકા? નહીં, મતલબ શરૂઆત મેં દેતે થે, ઉસકે બાદ તો જો ઉસકી મધર બોલતી થી ઉસકે ઘર વાલે બોલતે થે વો લોગ ઉસી હિસાબ સે હી ચલતે થે ઓર મુઝે બહોત મારતે થે. ઇસસે ભી ઝ્યાદા યે હુઆ કે જબ મેં દો બાર, મતલબ મુઝે કહેને મેં ખરાબ લગ રહા હૈ કે દો બાર મેરા ચાઇલ્ડ એબોર્ટ કરવા દિયા ગયા થા, સિર્ફ ઇસ બાત પે કે બેટી હોગી, ખર્ચે બઢેંગે તો હમારે ઘર મેં ખર્ચા કહાં સે હોગા. મતલબ યે શરમનાક ઇતના લગતા હૈ કે પઢે લિખે હો કે ઘર મેં ઇસ તરહ કે હાલાત હોતે હૈ. मेरे ससुर जो थे वो क्राइम ब्रांच में ऑफिसर थे, मेरी सास वर्किंग लेडी थी, और फिर उस घर में मतलब इस तरह से किया जाता है जी. मतलब आपके साथ तो फिजिकली भी अत्याचार किए जा रहे थे? बिल्कुल, मैंने बाल पकड़ पकड़ के, मतलब वो लोग मुझे मारते थे, पकड़ के मतलब फेंक देते थे, रूम में बंद कर देते थे. कई बार तो ऐसा भी हुआ था कि मुझे मेरे बेटे से, जब मेरा बेटा पैदा हुआ उसके 2 दिन तक मुझे उसे मिलने नहीं दिया गया था, सिर्फ इसलिए कि तेरे घर से पैसे नहीं लेके आएगी तो हमारे घर में खर्चा कैसे चलेगा, हम इसका खर्चा किस तरह से करेंगे बेटे का. 2 दिन उन्होंने मुझे मेरे बेटे से मिलने तक नहीं दिया था. अब आप किसके साथ रह रही है? मैं अभी मेरे फ्रेंड के घर पे रह रही हूँ, क्योंकि मेरी मदर खुद इतनी दूर रहती है, वो आई थी थोड़े दिन मेरे साथ रही. मेरे पापा अंकलेश्वर रहते हैं, आज उनकी भी उम्र है 58-59 के हैं मेरे पेरेंट्स, पापा को भी देखना पड़ता है, तो मम्मी अब वहाँ थोड़े दिन के लिए गई है. लेकिन अब मुझे ये बताइए कि घर से उसने मुझे 15 तारीख को रात को निकाल दिया जी,
रात को इतना मारपीट किया, उसकी मदर आई थी, हम लोग भाड़े के मकान में जब रहने गए, उसकी मदर आई, उसकी सिस्टर आई, उन लोगों ने इतना मारा और मुझे आधी रात को घर से बाहर निकाल दिया, बोले अगर तू पैसे अब नहीं लेके आएगी तो तुझे हम घुसने नहीं देंगे। उसी रात को मैं कुछ भी कैसे भी करके मेरे पापा के पास पहुंची हूँ और 16 तारीख को सुबह फिर पापा मुझे पुलिस स्टेशन लेके गए, वहां जाके मैंने कंप्लेंट लिखवाई। लेकिन आज सिचुएशन आप देखिए, आज 16 के नियर अबाउट ही हम लोग हैं, तो कहां मेरी, मतलब कोई कुछ हो ही नहीं रहा है, मुझे ये समझ में नहीं आ रहा है क्या, मतलब हम जो हमारे साथ जो बीत रहा है उसकी कोई कदर नहीं है किसी को, मतलब जो गुनाह करता जा रहा है वो आराम से घूम रहा है और जिसके साथ हो रहा है उसके साथ कुछ भी न्याय नहीं मिलेगा उसको। जी राजपूत जी, आपने पूछो मांगीश की जी रीते न्याय माटे एक पीड़िता झंखी रही है, आटला समय थी तेने न्याय नहीं मिली रहो, खास करीने शु पगला लेवा जोईए के जेथी करीने समयसर तेमने न्याय मिली सके? એવું છે, એકચ્યુઅલી જ્યારે આ પીડિતા મારી પાસે આવ્યા હતા ત્યારે મેં પોતે પણ એકચ્યુઅલી આ વસ્તુ માટે મને પણ દુઃખ થયું હતું, કારણ કે આટલું બધું એમના પર વીતી ગયું છે, છતાં પણ હજુ સુધી એમના પર અત્યાચાર ગુજારનારા લોકો બહાર જ આરામથી ફરી રહ્યા હતા. હું પોતે પણ 2-4 વખત પોલીસ સ્ટેશન એમની સાથે પીડિતાને લઈને ગયો હતો, ત્યાં મેં પોલીસને પણ પ્રેશર કર્યું હતું કે આવી રીતે તો ચાલશે તો મતલબ કોઈ આવશે નહીં બીજી વખત મહિલા આપના પોલીસ સ્ટેશનની અંદર. દેન પછી તરત ને તરત મેં ઘરેલુ હિંસા અધિનિયમના કાયદા મુજબ એમને એક બીજો ડોમેસ્ટિક વાયલન્સનો કેસ પણ એ લોકોના વિરુદ્ધમાં દાખલ કરાવડાવી દીધો છે. હવે એવું છે કે દેખો, મહિલાને ન્યાય માટે સૌથી પહેલાં તો પોલીસે જાગવું પડશે, કારણ કે આજે હું તમને કહીશ, હું તો પોતે પણ ઘણી બધી વસ્તુઓથી દુઃખી છું, કારણ કે ના મારે તો પોલીસને પણ એટલું બધું ઓપનલી કહેવાય એવું છે નહીં, કારણ કે રાત દિવસ એમની સાથે કામ કરવાનું હોય છે. બટ ઘણા પોલીસ અધિકારીઓ બહુ સારા છે તો ઘણા બહુ ખરાબ છે. ઓવરઓલ એવું છે કે આજે પોલીસના હાથમાં સત્તા છે ફરિયાદ દાખલ કરી અને અરેસ્ટ કરવાની અને એમને કોર્ટ સમક્ષ રજૂ કરવાની. એ લોકો માત્ર એટલું બી કામ જો ટાઈમથી કરી કાઢશે ને તો આજે ઘણા બધા લોકો જે અત્યાચાર કરી રહ્યા છે એમની મેન્ટાલિટી જે કાયદાને લઈને છે કે કાયદા કોઈ કામના નથી, કાયદા તો મતલબ એ બહુ નોર્મલ છે, એ ચેન્જ થઈ જશે. એટલે સૌથી પહેલા તો જે છે, બાકી કોર્ટ તો કોર્ટનું કામ કરવાની જ છે, જ્યારે ગુનો સાબિત કરવાની વસ્તુ આવશે ત્યારે કોર્ટમાં કેસ ચાલશે અને એ પાછળની વસ્તુ છે, પણ પ્રાઇમરી લેવલ ઉપર જે પોલીસે કામ કરવાનું છે એ સજાગ તેને કરવું પડશે. હું એમ કહી ઢીલી પડી રહી છે. રુઝાન, આપ શું કહેવા માંગતા હતા? જે એમને કહ્યું કે ઢીલી પડી રહી છે એમાં તો કોઈ જ ડાઉટ નથી, એ તો ફેક્ટ છે. અને જે બેને બી કહ્યું કે પેલા મહિલા ક્રાઇમની પીએસઆઈ જાય છે ને મળતા નથી, એટલે ત્યાં પોલીસે વધારે સતર્કતા વાપરીને સ્માર્ટલી જે લોકો કરી શકે છે એ રીતે લોકો પકડવા જોઈએ. એટલીસ્ટ એમાં એક ક્લેરિટી થાય, એક ચીજ ક્લિયર થાય કે એ ભાઈને આપણે ભાઈ બોલો યા ફેમિલી મેમ્બર્સ બોલો, જે બી છે એ લોકો જેલમાં જાય. બીજું ઇમ્પોર્ટન્ટ ચીજ છે, આઈ થિંક વી શુડ ઓલ એમ્ફસાઇઝ નાવ, ઇઝ ઓલ્સો કે બેનનું, આઈ મીન જે બી બેન અત્યારે એમના ફ્રેન્ડને ત્યાં રહે છે, આઈ એમ શ્યોર દેર આર લોટ ઓફ એનજીઓ જે એમને મદદ કરી શકે છે. દેર આર શોર્ટ ટર્મ પેલા શું કહેવાય, શોર્ટ સ્ટે હોમ્સ બી છે જ્યાં બેન હેલ્પ લઈ શકે છે. એટલે બેને એ બી ઓપ્શન્સ જોવા જોઈએ, કારણ કે હવે અત્યારે એટ ધ એન્ડ ઓફ ધીસ થિંગ ધ હોલ થિંગ, એક તો પોલીસનો કેસ ચાલશે પછી કોર્ટમાં જશે, એટલે ધીસ ઇઝ ગોઈંગ ટુ બી અ લોંગ ફાઇટ ફોર હર. એન્ડ આઈ એમ શ્યોર મને બીજી ઇમ્પોર્ટન્ટ વાત છે કે એમના જે ફેમિલી મેમ્બર્સ બોલો, જે એમને પહેલા એમના ફેમિલી મેમ્બર્સથી છુપાયું, મારા જે કેવું છે કે તમે લવ મેરેજ કર્યો છો, તમે કોઈ ગુના નથી કર્યો, અને ઓકે ઇનિશિયલી મેબી યોર પેરેન્ટ્સ આર નોટ હેપી, બટ પછી જે એક્સેપ્ટ, કારણ કે અલ્ટિમેટલી તમે એમની છોકરી છો, તમે એમની દીકરી છો. એટલે મારે બધી જ દીકરીઓ અને બહેનોને કેવું છે જેમને લવ મેરેજ કર્યા છે કે તમે એવું ના વિચારો કે તમે એકવાર લવ મેરેજ કર્યા એટલે તમારા પેરેન્ટ્સ તમને ભૂલી ગયા છે, તમને નથી ભૂલ્યા, એમના દિલમાં તમે વસો છો. એટલે પ્લીઝ તમે આવું સહન ના કરો, તમારી જોડે આવું થાય છે ઘરમાં, તમારી જોડે ધોકો થઈ ગયો છે, તો ગો એન્ડ ટોક ટુ યોર પેરેન્ટ્સ, કારણ કે આટલું બધું એમને સહન કર્યું, એટલે યુ નો અગર એમના 2 વાર એબોર્શન થઈ રહ્યા છે, ધીસ ઇઝ સમથિંગ વિચ ઇઝ માઇન્ડ બોગલિંગ, થોડું હદ બહારનું છે. અને મારે તો બેનને બી કેવું છે કે એમને થોડી હિંમત તે વખતે જ દાખવી હતી, જ્યારે અગર તમે કહો છો, બેન કહે છે કે મારા છોકરી આવે એટલે મારા એબોર્શન થયા, તો સૌથી પહેલા તો એનું જે એમને પેલું કરાવી ટેસ્ટ સોનોગ્રાફી એ જ ખોટી હતી, એ જ અગેન્સ્ટ લો છે. તો ઇફ હી હેઝ ઓલ દેટ પ્રૂફ તો એ બી મૂકા એમના ફેમિલી અગેન્સ્ટ કે એમને જબરજસ્તી સોનોગ્રાફી કરાવવા ગઈ હતી, છોકરી આવી એટલે એબોર્શન. સો યુ નો ધેર આર લોટ ઓફ થિંગ્સ, બટ હંમેશા હું કહું છું, બધાને કહું છું કે પ્લીઝ તમે ઉઠીને બોલો, ઝીરો ટોલરન્સ રાખો, કારણ કે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી એ થઈ ગઈ કે એમને એવું લાગ્યું કે લવ મેરેજ કરેલા છે એટલે પેરેન્ટ્સ પાસે પણ મદદ નહીં માંગી શકાય અને અહીંયા પણ કંઈ નહીં બોલી શકાય, બંને તરફથી ફસાયેલા હોય તેવો ક્યાંક ને ક્યાંક તેમને અહેસાસ થયો હતો. આજ વિષય પર આપણે ચર્ચા હજુ આગળ વધારીએ તે પહેલા લઈશું બ્રેક.